Okay, so lastly, Guillain-Barré Syndrome finish kare to GPS, which is infectious autoimmune neuronitis of cranial and peripheral nerves. Recovery is slow process and can take years. GBS present ase. So infection એના લીધે જે immune system overreact કરશે and because of overreaction myelin sheath it destroys થશે એના લીધે Guillain-Barré syndrome હશે. Recovery is slow and can take years. The major concern in Guillain-Barré syndrome is difficulty in breathing. Monitor respiratory status closely. Assessment findings એમાં pain, hypersensitivity present હશે, paresthesia, weakness of lower extremity. Possible progression to respiratory failure, cardiac dyslipidemia, and CSF that reveals an elevated protein level. Interventions and next condition is amyotrophic lateral sclerosis, ALS, also known as Lou Gehrig's disease. It is a progressive, rare, incurable, degenerative disease involving the motor system. Amyotrophic lateral sclerosis પ્રોગ્રેસિવ કન્ડિશન છે બટ રેર કન્ડિશન છે. સો જેટલી રેર કન્ડિશન્સ હોય એટલી જસ્ટ તમને નોલેજ એનું હોવું જોઈએ. અદરવાઇઝ રેર કન્ડિશન્સ હશે એના રિગાર્ડિંગ કોઈ ક્વેશ્ચન એટલા પૂછતા નથી. કોમન કન્ડિશન્સ હશે એના રિગાર્ડિંગ ક્વેશ્ચન્સ પૂછે છે. સો amyotrophic lateral sclerosis is progressive, rare, incurable, degenerative disease involving the motor system. Motor system involved થશે. The sensory and autonomic system are not involved. And mental status changes do not result from the disease. Sensory system involved nathi, autonomic system involved nathi, just motor system either involved ase. And mental status changes because of disease nathi. The cause of disease may be related to an excess of glutamate, a chemical responsible for relaying messages between the motor neurons. Now, causes a disease no, so the glutamate કેમિકલ કેમિકલ કે જે ન્યુરોટ્રાન્સમીટર હોય છે, જે મોટર ન્યુરોન્સ એ બંનેની વચ્ચે મેસેજ પાસ ઓન થાય એના માટેનું જે કેમિકલ રિસ્પોન્સિબલ છે ગ્લુટામેટ, તો એનું લેવલ ઇન્ક્રીઝ થઈ જશે તો એને લીધે એમિયોટ્રોપિક લેટરલ સ્ક્લેરોસિસ પ્રેઝન્ટ હશે. એઝ ધ ડિઝીઝ પ્રોગ્રેસ, મસલ વીકનેસ, એટ્રોફી ડેવલપ until a flaccid tetraplegia develops. Disease जो प्रोग्रेस થશે એવું વીકનેસ મસલ વીકનેસ સ્ટાર્ટ થશે પ્લસ મસલ એટ્રોફી સ્ટાર્ટ થઈ જશે. મસલ એટ્રોફી મસલ વીકનેસ ધીમે ધીમે પ્રોગ્રેસ થઈને પછી જેટલા બી એક્સ્ટ્રીમિટીઝ ફ્લેસિડ થઈ જશે. ફ્લેસિડ ટેટ્રાપ્લેજિયા ડેવલપ થશે. Eventually the respiratory muscles become affected, leading to respiratory compromise, pneumonia and death. No cure is known and the treatment is symptomatic. કોઈ એનો ક્યોર નથી. પ્લસ જે મસલ્સ જેટલા બી મસલ્સ ઇન્વોલ્વ થશે, મસલ વીકનેસ પહેલા સ્ટાર્ટ થશે, દેન આફ્ટર એટ્રોફી એન્ડ ધીમે ધીમે જશે પ્રોગ્રેસ થઈને ફ્લેસી ટેટ્રાપ્લેજિયા પ્રેઝન્ટ હશે. ટેટ્રાપ્લેજિયા મીન્સ કે લાઈક એક્સ્ટ્રીમિટીઝ એ ટોટલી પેરાલાઇઝ થઈ ગઈ હશે. રેસ્પિરેટરી મસલ અફેક્ટેડ થશે, સો એના લીધે રેસ્પિરેટરી કોમ્પ્રોમાઇઝ થશે, ન્યુમોનિયા એન્ડ ડેથ થવાના બી ચાન્સીસ છે. Assessment findings: respiratory difficulty, fatigue while talking. જ્યારે બી ક્લાયન્ટ જશે એ કમ્યુનિકેશન કરશે તો એ વખતે ફટીગ જશે ફીલ થશે, ટાયર્ડ ફીલ કરશે ક્લાયન્ટ. મસલ વીકનેસ એન્ડ એટ્રોફી, ટંગ એટ્રોફી, dysphagia, weakness of the hands and arms, fasciculations of the face and nasal quality of speech. ડિસઆર્થ્રિયા પ્રેઝન્ટ હશે. સો મસલ વીકનેસ જશે, જેટલા બી મસલ્સ હશે બોડીના એ બધા અફેક્ટેડ થશે. મસલ વીકનેસ, મસલ એટ્રોફી, ટંગ જશે તો એ ટંગ જશે એમાં બી એટ્રોફી પ્રેઝન્ટ હશે. ડિસ્ફેજિયા, ડિફિકલ્ટી ઇન સ્વેલોઈંગ હશે. હેન્ડ્સ એન્ડ આર્મ્સ હશે એમાં વીકનેસ હશે. ફેસ જશે એમાં ફેસિક્યુલેશન જશે પ્રેઝન્ટ હશે. પ્લસ જે સ્પીચ જશે નેઝલ ક્વોલિટીની સ્પીચ હશે કે જે વોઇસ છે વોઇસ બોક્સની જગ્યાએ તમને એવું લાગે કે નોઝમાંથી આવે છે. નેઝલ ક્વોલિટી ઓફ સ્પીચ પ્રેઝન્ટ હશે. ડિસઆર્થ્રિયા. ઇન્ટરવેન્શન્સ: કેર ઇઝ ડાયરેક્ટેડ ટુવર્ડ ધ ટ્રીટમેન્ટ ઓફ સિમ્ટમ્સ. કેર જશે તો જે સિમ્ટમ્સ હશે એના બેઝ પર ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરવામાં આવે. સિમ્ટમ્સ જશે એને રિલીવ કરવાના ઓર એને રિડ્યુસ કરવાનો ટ્રાય કરવામાં આવે. મોનિટર રેસ્પિરેટરી સ્ટેટસ એન્ડ ઇન્સ્ટિટ્યુટ મેઝર્સ ટુ પ્રિવેન્ટ એસ્પિરેશન.
રેસ્પિરેટરી સ્ટેટસ ક્લોઝલી મોનિટર કરવામાં આવે બીકોઝ રેસ્પિરેટરી ડિફિકલ્ટી પ્રેઝન્ટ હશે ક્લાયન્ટમાં. રેસ્પિરેટરી મસલ જે છે એમાં વીકનેસ હશે, રેસ્પિરેશન જે છે કોમ્પ્રોમાઇઝ થશે. સો એટલા માટે એસ્પિરેશન ના થાય એના માટે રેસ્પિરેટરી સ્ટેટસ જે છે મોનિટર કરવાનું. પ્રોવાઈડ રેસ્પિરેટરી ટ્રીટમેન્ટ્સ, પ્રિપેર ટુ ઇનિશિએટ રેસ્પિરેટરી સપોર્ટ, અસેસ ફોર કોમ્પ્લિકેશન્સ ઓફ ઇમોબિલિટી. ઇમોબિલિટી જે છે એની કોમ્પ્લિકેશન્સ માટે અસેસમેન્ટ કરો બીકોઝ ટેટ્રાપ્લેજિયા ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. મસલ વીકનેસ, મસલ એટ્રોફી છે તો મસલ જે છે એનો ટોન જે છે લોસ થશે, મસલ્સ જે છે એ ફંક્શન નહીં કરે. એડ્રેસ એડવાન્સ ડાયરેક્ટિવ્સ એઝ એપ્રોપ્રિએટ બીકોઝ જે બી કન્ડિશન જે છે એને તમે ક્યોર નથી કરી શકતા, જસ્ટ તમે સિમ્ટમ્સ જે છે એને ટ્રીટ કરો છો બટ ટોટલી કમ્પ્લીટલી ક્યોર ના થાય ક્લાયન્ટ. તો એટલા માટે એડવાન્સ ડાયરેક્ટિવ્સ જે છે એ એઝ એપ્રોપ્રિએટ એને એડ્રેસ કરવાના. ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ આપો કે એડવાન્સ ડાયરેક્ટિવ જે છે એપ્રોપ્રિએટલી પ્રિપેર કરી લે. પ્રોવાઈડ ક્લાયન્ટ એન્ડ ફેમિલી વિથ સાયકોસોશિયલ સપોર્ટ. Next condition is myasthenia gravis, a neuromuscular autoimmune disorder of the neuromuscular junction characterized by considerable weakness and abnormal fatigue of the voluntary muscles. Neuromuscular autoimmune disorder છે myasthenia gravis, જે ન્યુરોમસ્ક્યુલર જંક્શન જે છે એની અંદર જે છે એ હાર્મ થશે, એની અંદર ડેમેજ થશે, જેના લીધે વીકનેસ, એબનોર્મલ ફટીગ જે છે પ્રેઝન્ટ હશે. જે વોલન્ટરી મસલ્સ છે, જે વોલન્ટરીલી આપણે મસલ્સનો યુઝ કરી રહ્યા છે, વોલન્ટરી મસલ્સ જે છે એમાં વીકનેસ અને એબનોર્મલ ફટીગ પ્રેઝન્ટ હશે ઇન myasthenia gravis. A defect in transmission of nerve impulses at the myoneural junction occurs. જે નર્વ ઇમ્પલ્સીસ પાસ ઓન થાય છે તો જે માયોન્યુરલ જંક્શન જે છે ત્યાં જે ઇમ્પલ્સીસ ત્યાંથી પાસ ઓન થાય છે ત્યાં ડિફેક્ટ થશે. સો ટ્રાન્સમિશન જે છે એ નહીં થાય. Causes include insufficient secretion of acetylcholine, excessive secretion of cholinesterase, and unresponsiveness of the muscle fibers to acetylcholine. જે એસિટાઇલકોલાઇન જે છે વિચ ઇઝ ન્યુરોટ્રાન્સમીટર, તો ઇનસફિશિયન્ટ અમાઉન્ટમાં સિક્રેશન થશે એસિટાઇલકોલાઇન જે છે એનું, એક્સેસિવ સિક્રેશન થશે કોલિનેસ્ટરેસ જે છે એનું, એન્ડ મસલ ફાઈબર જે છે એસિટાઇલકોલાઇન જે છે એનાથી કોઈ રિસ્પોન્સ નહીં આપે. એસિટાઇલકોલાઇન જે છે એને ઇનસફિશિયન્ટ સિક્રેશનના લીધે મસલ્સ જે છે પહેલા જે રીતે ઇમ્પલ્સિસ પાસ ઓન થતા હતા એને એસિટાઇલકોલાઇન જે છે હેલ્પફુલ થતું હતું. નવ મસલ્સ જે છે એના મસલ ફાઈબર જે છે અનરિસ્પોન્સિવ રહેશે. Voluntary muscle જે છે એમાં affected થશે. Assessment findings, weakness and fatigue, difficulty in chewing and swallowing, dysphagia, ptosis, diplopia, weak hoarse voice, difficulty breathing, diminished breath sounds, and respiratory paralysis and failure. Assessment findings જે છે એમાં જેટલા બી voluntary muscles જે છે જે પ્લેસ પર યુઝ થાય છે તો એના ફંક્શન જે છે એમાં ડિફેક્ટ થશે. weakness, fatigue, difficulty in chewing and swallowing હશે, difficulty in swallowing જશે, ptosis, diplopia present હશે, પ્લસ જે વોઇસ હશે હોર્સ અને વીક વોઇસ હશે, difficulty in breathing, diminished breath sounds હશે, respiratory paralysis or failure થવાના બી ચાન્સીસ છે. Interventions, if myasthenia gravis present હોય તો voluntarily muscle જે છે, myasthenia gravis is autoimmune disorder which affects voluntary muscles. The voluntary muscles જે છે એમાં weakness and abnormal fatigue present હશે in myasthenia gravis. Assessment findings જે છે so એમાં જેટલી બી પ્લેસ પર voluntary muscles જે છે યુઝ થાય છે એ બધા જ muscles જે છે એમાં weakness and fatigue present હશે. એના function જે છે properly નહીં કરી શકે. Interventions, monitor respiratory status and ability to cough and deep breathe adequately. Client જે છે એમાં ડિફિકલ્ટી ઇન સ્વેલોઈંગ પ્રેઝન્ટ છે, પ્લસ રેસ્પિરેટરી મસલ્સ જે છે રેસ્પિરેટરી પેરાલિસિસ થવાના ચાન્સીસ છે. સો એટલા માટે રેસ્પિરેટરી સ્ટેટસ મોનિટર કરવામાં આવે, પ્લસ કફિંગ જે છે ક્લાયન્ટ કરી શકે છે કે એની એબિલિટી ચેક કરો, એન્ડ ડીપ બ્રીથિંગ જે છે એડિક્વેટલી કરી શકે છે કે નહીં મોનિટર કરવાનું. મોનિટર ફોર રેસ્પિરેટરી ફેલિયર, maintain suctioning and emergency equipment at the bedside, monitor vital signs, monitor speech and swallowing abilities to prevent aspiration. સ્પીચ જે છે નોર્મલ સ્પીચ છે કે નહીં ચેક કરવાનું, વીક હોર્સ વોઇસ છે કે નહીં તમે મોનિટર કરી શકો છો. સ્વેલોઈંગ એબિલિટીઝ જે છે ચેક કરો કે જેનાથી એસ્પિરેશન જે છે એને પ્રિવેન્ટ કરી શકાય. એન્કરેજ ધ ક્લાયન્ટ ટુ સીટ અપ વેન ઇટિંગ, અસેસ મસલ સ્ટેટસ
ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ ટુ કન્ઝર્વ સ્ટ્રેન્થ જે છે એને કન્ઝર્વ કરી રાખવા માટે ક્લાયન્ટને કહેવાનું રેસ્ટ જે છે કરે, બહુ વધારે જે છે એ એક્ટિવિટીઝ જે છે પરફોર્મ ના કરે. પ્લાન શોર્ટ એક્ટિવિટીઝ ધેટ coincide with times of maximal muscle strength. જે એક્ટિવિટીઝ જે છે એને પ્લાન કરવામાં આવે બીકોઝ મસલ સ્ટ્રેન્થ જે છે એને કન્ઝર્વ કરવાની છે, એટલે સ્ટ્રેન્થને કન્ઝર્વ કરવા માટે એક્ટિવિટીઝ જે છે શોર્ટ એક્ટિવિટીઝ પ્લાન કરવામાં આવે. મોનિટર ફોર માયસ્થેનિક એન્ડ કોલિનર્જિક ક્રાઇસિસ. માયસ્થેનિક ક્રાઇસિસ એન્ડ કોલિનર્જિક ક્રાઇસિસ જે છે એના માટે ક્લાયન્ટને મોનિટર કરવામાં આવશે બીકોઝ એસિટાઇલકોલાઇન જે છે કોલિનર્જિક છે. સો એસિટાઇલકોલાઇન જે છે એનું ઇન્સફિશિયન્ટ સિક્રેશન હશે તો કોલિનર્જિક ક્રાઇસિસ પ્રેઝન્ટ હશે એન્ડ માયસ્થેનિક ક્રાઇસિસ જે છે બંને કોમ્પ્લિકેશન્સ જે છે માયસ્થેનિયા ગ્રેવિસમાં પ્રેઝન્ટ હોય છે. એડમિનિસ્ટર એન્ટીકોલિનસ્ટર્સ medication as prescribed. Instruct the client to avoid stress, infection, fatigue, and over-the-counter medications. Many medications are known to exacerbate MS, multiple sclerosis, such as fluoroquinolones, beta blockers, magnesium. The nurse needs to conduct a careful medication reconciliation. Instruct the client to wear a medical bracelet. Inform client about services from the Myasthenia Gravis Foundation and anticholinergic medications. Increase level of acetylcholine at the myoneuronal junction. એસિટાઇલકોલાઇન જે છે એનું ઇન્સફિશિયન્ટ અમાઉન્ટમાં સિક્રેશન થાય છે, તેના લેવલ જે છે એને ઇન્ક્રીઝ કરવા માટે એન્ટીકોલિનસ્ટરેસ મેડિકેશન પ્રોવાઈડ કરવામાં આવશે કે જેનાથી એસિટાઇલકોલાઇનનું લેવલ ઇન્ક્રીઝ થાય. Myasthenic crisis and acute exacerbation of the disease. The crisis is caused by a rapid, unrecognized progression of the disease, inadequate amount of medication, infection, fatigue, or stress. Myasthenic crisis જે છે acute exacerbation હશે disease જે છે એનું, it means કે એપિસોડ જે છે એ રીતે સ્ટાર્ટ થઈ જશે, એના જે સિમ્ટમ્સ જે છે. ક્રાઇસિસ જે છે એ જનરલી રેપિડલી અનરેકોગ્નાઇઝ પ્રોગ્રેશન થશે ડિઝીઝ જે છે એનો એના લીધે હશે, પ્લસ ઇનએડિક્વેટ અમાઉન્ટ ઓફ મેડિકેશન, ઇન્ફેક્શન, ફટીગ એન્ડ સ્ટ્રેસ જે છે એ બી એના કોઝિસ છે. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ, ઇન્ક્રીઝ પલ્સ, રેસ્પિરેશન્સ એન્ડ બ્લડ પ્રેશર. રેસ્પિરેશન હાઈ હશે, બ્લડ પ્રેશર હાઈ હશે, પલ્સ રેટ જે છે એ બી ઇન્ક્રીઝ થશે. ડિસ્મિયા, ડિફિકલ્ટી ઇન બ્રીથિંગ, એનોક્સિયા, ઓક્સિજન લેવલ જે છે ડિક્રીઝ થશે. સાઇનોસિસ બીકોઝ O2 સપ્લાય જે છે ડિક્રીઝ થાય છે એના લીધે. Bowel and bladder incontinence, decrease urine output, absent cough and swallow reflex. Urine output decrease થશે, bowel bladder incontinence હશે, પ્લસ જે કફ રિફ્લેક્સ હશે and swallowing reflex જે છે એબસેન્ટ હશે. સો ક્લાયન્ટ જે છે એમાં એસ્પિરેશનના ચાન્સીસ ઇન્ક્રીઝ થઈ જશે ઇન માયસ્થેનિક ક્રાઇસિસ. ઇન્ટરવેન્શન્સ, assess for signs of myasthenic crisis, increase anticholinergic medication as prescribed. એન્ટીકોલિનેસ્ટરેઝ મેડિકેશન જે છે, કોલિનેસ્ટરેઝ જે છે એનું લેવલ જે છે એ ડિક્રીઝ કરશે. કોલિનેસ્ટરેઝ ડિક્રીઝ થશે એટલે એસિટાઇલકોલાઇન જે છે એનું લેવલ ઇન્ક્રીઝ થશે. સો જે ઇન્સફિશિયન્ટ અમાઉન્ટ હતું એની જગ્યાએ નોર્મલ અમાઉન્ટ ઓર જે એટલું નીડેડ છે એટલું અમાઉન્ટ જે છે એ એસિટાઇલકોલાઇનનું મળશે. Cholinergic crisis results in depolarization of the motor and plates. જે મોટર એન્ડ પ્લેટ્સ હોય છે એમાં ડિપોલરાઇઝેશન થશે, એના લીધે cholinergic crisis present હશે. The crisis is caused by over medication with anticholinergics. મેડિકેશન જે છે, જે માયસ્થેનિક ક્રાઇસિસ જે છે એમાં જે એન્ટીકોલિનસ્ટરેઝ મેડિકેશન જે છે એ એડિક્વેટ અમાઉન્ટમાં નહીં મળે. સો એના લીધે જે છે એક્યુટ એક્ઝર્બેશન ડિઝીઝનું જોવા મળશે બીકોઝ ઓફ ઇનએડિક્વેટ અમાઉન્ટ ઓફ મેડિકેશન. નાઉ ઇન કોલિનર્જિક ક્રાઇસિસ, જે મેડિકેશન જે છે એનો ડોઝ જે છે ઇન્ક્રીઝ થઈ ગયો છે, ઓવર મેડિકેશન થઈ ગઈ હશે, સો એનાથી ક્રાઇસિસ પ્રેઝન્ટ હશે. Crisis is caused by over medication with anticholinergics. Assessment findings, abdominal cramps, nausea, vomiting and diarrhea, blurred vision, paler pupillary miosis, facial muscle twitching, hypotension, increased bronchial secretions, tearing, perspiration, bronchospasm, wheezing and bradycardia એ assessment findings માં તમે identify કરી શકશો in cholinergic crisis. Interventions, withhold anticholinergic medication, prepare to administer the antidote, atropine sulfate if prescribed. સો એસિટાઇલકોલાઇન જે છે એનું લેવલ ઇન્ક્રીઝ થઈ જશે બીકોઝ એન્ટીકોલિનસ્ટરેઝ મેડિકેશન તમે પ્રોવાઈડ કરો છો, એસિટાઇલકોલાઇનનું લેવલ ઇન્ક્રીઝ થશે અને તે કોલિનર્જિક ક્રાઇસિસ પ્રેઝન્ટ હશે એટલા માટે.
મેડિકેશન જે છે ને વિથહોલ્ડ કરવામાં આવે, પ્લસ એન્ટીડોટ જે છે પ્રોવાઈડ કરવામાં આવશે. ઓવરડોઝ થયો હશે ક્લાયન્ટનામાં, એટલે એન્ટીડોઝ જે છે એમાં એટ્રોપિન સલ્ફેટ જે છે પ્રોવાઈડ કરવામાં આવે એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન. મોનિટર વાઇટલ સાઇન્સ એન્ડ રેસ્પિરેટરી સ્ટેટસ ક્લોઝલી. ઇન્ટ્યુબેશન મે બી નેસેસરી. રેસ્પિરેટરી ફેલિયર હોય ઓર ઓક્સિજન લેવલ જે છે એ ડિક્રીઝ હોય. બ્રોન્કોસ્પાઝમ જે છે એ પ્રેઝન્ટ હશે. સો એટલા માટે થઈને ક્લાયન્ટ જે છે એમને મે બી ઇન્ટ્યુબેટ કરવા પડે. ક્લાયન્ટ જે છે એમાં વાઇટલ સાઇન્સ ક્લોઝલી મોનિટર કરો, રેસ્પિરેટરી સ્ટેટસ ક્લોઝલી મોનિટર કરવામાં આવે. Frequent monitoring of respiratory status is needed and elective intubation may be initiated. Elective intubation may be initiate કરવામાં આવે, but frequent monitoring of respiratory status જે છે needed હશે. Hydrophonium tensilon test have atropine sulfate available when performing the hydrophonium test. Hydrophonium test or tensilon test is important. જ્યારે બી ટેસ્ટ જશે પરફોર્મ કરતા હોઈએ સો એ વખતે એટ્રોપિન સલ્ફેટ જશે અવેલેબલ હોવું ઇમ્પોર્ટન્ટ છે. This test is performed by the neurologist and may be done to diagnose myasthenia gravis and to differentiate between myasthenic crisis and cholinergic crisis. Now myasthenia gravis જશે એને ડાયગ્નોઝ કરવા માટે એડ્રોફોનિયમ ઓર ટેન્સિલોન ટેસ્ટ જશે યુઝ થાય. और जो માયસ્થેનિક ક્રાઇસિસ છે એન્ડ કોલિનર્જિક ક્રાઇસિસ છે બંનેઓ જે છે બંનેને ડિફરન્શિએટ કરવું હોય કયા ટાઈપનું ક્રાઇસિસ છે, માયસ્થેનિક છે કે પછી કોલિનર્જિક, બંનેનું ડિફરન્શિએટ કરવા માટે બી ટેસ્ટનો યુઝ થાય છે. બટ જ્યારે બી ટેસ્ટ પરફોર્મ કરવામાં આવે ત્યારે એટ્રોપિન સલ્ફેટ જે છે એ સાથે ક્લાયન્ટ જે છે એની સાથે રાખવાનું. The test places the client at risk for ventricular fibrillation and cardiac arrest. Emergency equipment needs to be available. ટેસ્ટ જે છે સો એની અંદર જે છે ટેસ્ટના લીધે કોમ્પ્લિકેશન ઇન્ક્રીઝ થઈ જશે. મે બી ક્લાયન્ટ જે છે એમાં રિસ્ક ફોર વેન્ટ્રિક્યુલર ફાઇબ્રિલેશન પ્રેઝન્ટ હોય ઓર કાર્ડિયાક અરેસ્ટ થવાના ચાન્સીસ છે. એટલા માટે ઇમરજન્સી ઇક્વિપમેન્ટ જે છે જેટલા બી નીડેડ હોય એટલા રેડીલી અવેલેબલ હોવા જોઈએ. Myasthenia gravis is diagnosed through history and physical examination done by the PHCP, and hydrophonium test or electromyography may be utilized in the diagnosis process. Myasthenia gravis જે છે ફિઝિકલ એક્ઝામિનેશન પરફોર્મ કરો ઓર હિસ્ટ્રી કલેક્શન જે છે એના બેઝ પર તમે ડાયગ્નોઝ કરી શકો છો. બટ એટ્રોફોનિયમ ટેસ્ટ જે છે ઓર ઇલેક્ટ્રોમાયોગ્રાફી જે છે એનું યુટિલાઇઝેશન કરીને બી ડાયગ્નોસિસ પ્રોસેસ જે છે પરફોર્મ થઈ શકે છે. એટ્રોફોનિયમ ટેસ્ટ પ્રોસિજર કઈ છે, ટેન્સિલોન ટેસ્ટ જે છે સો એની કઈ પ્રોસિજર છે. મેઇનલી જે છે કે જે માયસ્થેનિયા ગ્રેવિસ જે છે એના ક્રાઇસિસ છે, માયસ્થેનિક ક્રાઇસિસ એન્ડ કોલિનર્જિક ક્રાઇસિસ બંનેમાંથી ડિફરન્શિએટ કરવું હોય એના માટે જે છે એ ટેસ્ટ યુઝ થાય છે. Hydrophonium injection is administered to the client. Client જે છે એમાં injection administration થશે. Positive for myasthenia gravis, client shows improvement in muscle strength after the administration of hydrophonium. જો hydrophonium administration કરવામાં આવે and if client જે છે એમાં myasthenia gravis present હોય so એવા client ની અંદર જે ઇન્જેક્શન જે છે એ એડમિનિસ્ટર કર્યા પછી મસલ સ્ટ્રેન્થ જે છે ઇમ્પ્રૂવ થશે આફ્ટર એડમિનિસ્ટ્રેશન ઓફ એટ્રોફોનિયમ, which shows positive sign for myasthenia gravis. Negative for myasthenia gravis, client shows no improvement in muscle strength and strength may even deteriorate after injection of hydrophonium. If negative ક્યારે કહેવાય રિઝલ્ટ જે છે જ્યારે ક્લાયન્ટ જે છે એમાં કોઈ ઇમ્પ્રુવમેન્ટ ના હોય, ક્લાયન્ટની મસલ સ્ટ્રેન્થમાં ઓર સ્ટ્રેન્થ જે છે વધારે ડિટોરિએટ થતી જાય, ક્લાયન્ટ જે છે એમના મસલ જે છે વોલન્ટરી મસલ એટલા સારી રીતે યુઝ નહીં કરી શકે. સો એ રીતે જે છે એટ્રોફોનિયમ ટેસ્ટ પ્રોસિજર પરફોર્મ કરવામાં આવે ફોર માયસ્થેનિયા ગ્રેવિસ. આઈડેન્ટિફાઈ કરવું હોય કે પોઝિટિવ છે માયસ્થેનિયા ગ્રેવિસ ઓર નેગેટિવ, એના માટે એટ્રોફોનિયમ ઇન્જેક્શન જે છે એડમિનિસ્ટર કરવામાં આવે. એન્ડ ઇફ ક્લાયન્ટ શોઝ ઇમ્પ્રુવમેન્ટ ઇન મસલ સ્ટ્રેન્થ આફ્ટર ધ એડમિનિસ્ટ્રેશન ઓફ ઇન્જેક્શન, it shows positive sign for myasthenia gravis and negative સાયન્સ જશે સો એની અંદર ક્લાયન્ટ જશે કોઈ ઇમ્પ્રુવમેન્ટ શો નહીં કરે, એની મસલ સ્ટ્રેન્થ જશે મે બી વધારે ડિટોરિએટ થશે આફ્ટર ઇન્જેક્શન એડમિનિસ્ટ્રેશન. નાઉ ટુ ડિફરન્શિએટ ક્રાઇસિસ, માયસ્થેનિયા ક્રાઇસિસ એન્ડ કોલિનર્જિક ક્રાઇસિસ બંને જશે બંને વચ્ચે ડિફરન્શિએટ કરવા માટે ટેસ્ટ જે છે એનો યુઝ થાય. માયસ્થેનિક ક્રાઇસિસ, hydrophonium is administered. If strength improves, the client needs more medication. In cholinergic crisis, hydrophonium is administered. If weakness is more severe, client is over-medicated. Prepare to administer atropine sulfate, the antidote as prescribed. Hydrophonium જે છે
એડમિનિસ્ટ્રેશન કરવામાં આવશે. ઇફ સ્ટ્રેન્થ ઇમ્પ્રુવ થાય ઇટ મીન્સ કે ક્લાયન્ટ જે છે એમને વધારે મેડિકેશન નીડેડ છે. ઇટ મીન્સ કે માયસ્થેનિક ક્રાઇસિસ ક્લાયન્ટમાં પ્રેઝન્ટ છે. બટ ઇન્જેક્શન એડમિનિસ્ટ્રેશન કર્યા પછી ઇફ વીકનેસ જશે વધારે સિવિયર થાય ઇટ મીન્સ કે ક્લાયન્ટ ઇઝ ઓવર મેડિકેટેડ. Prepare to administer atropine sulfate, the antidote as per the prescription. It shows cholinergic crisis. So myasthenia gravis is important condition. The neuromuscular autoimmune disorder of neurovascular junction characterized by considerable weakness and abnormal fatigue of voluntary muscles. Defect in transmission of nerve impulses at the myoneuronal junction occurs. Now the acetylcholine જશે એનું insufficient secretion થશે and એના લીધે જે ક્લાયન્ટના મસલ્સ હશે મસલ ફાઇબર્સ હશે એ અનરિસ્પોન્સિવ થશે એસિટાઇલકોલાઇન જશે એનાથી. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ એના કયા કયા હોય? ધેન આફ્ટર ઇન્ટરવેન્શન 2 ક્રાઇસિસ જશે એ માયસ્થેનિયા ગ્રેવિસમાં પ્રેઝન્ટ હશે. માયસ્થેનિક ક્રાઇસિસ જો ક્લાયન્ટ જશે એમાં મેડિકેશન ઇનએડિક્વેટ અમાઉન્ટમાં મળશે તો એના લીધે જશે એ રેપિડલી અનરેકોગ્નાઇઝ પ્રોગ્રેસ થશે ડિઝીઝ જશે એમાં. એના અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ જોયા એન્ડ ઇન્ટરવેન્શન સાયન્સ જશે એને અસેસ કરો એન્ડ મેડિકેશન જશે એ ઇનએડિક્વેટ અમાઉન્ટમાં છે તો એટલા માટે એન્ટીકોલિનેસ્ટરેઝ મેડિકેશનને ઇન્ક્રીઝ કરવાની એનો ડોઝ ઇન્ક્રીઝ કરો. કોલિનર્જિક ક્રાઇસિસ is caused by over medication with anticholinesterase. મેડિકેશન જશે એનો ઓવરડોઝ થઈ ગયો છે એને લીધે કોલિનર્જિક ક્રાઇસિસ પ્રેઝન્ટ હશે. એડ્રોફોનિયમ ટેન્સિલોન ટેસ્ટ એટ્રોફિન સલ્ફેટ જશે બીટ સાઈડ રાખવાનું રેડીલી અવેલેબલ રાખવાનું ક્લાયન્ટની સાથે જશે ટેસ્ટ પરફોર્મ કરો ત્યારે. એટ્રોફોનિયમ ટેસ્ટ જશે તો એમાં પ્રોસિજર કઈ રીતે પરફોર્મ કરવામાં આવે જે એટ્રોફોનિયમ ઇન્જેક્શન જશે એડમિનિસ્ટ્રેશન કરવામાં આવશે એના બેઝ પરથી માયસ્થેનિયા ગ્રેવિસ છે કે નહીં એ ચેક કરી શકાય. પ્લસ ડિફરન્શિએટ કરવું હોય માયસ્થેનિક ક્રાઇસિસ એન્ડ કોલિનર્જિક ક્રાઇસિસ બંનેની વચ્ચે તો એ બી તમે ડિફરન્શિએટ કરી શકો છો. Now the next condition is Parkinson's disease, which is also important condition. Degenerative disease caused by the depletion of dopamine. આગળ જશે માયસ્થેનિયા ગ્રેવિસ સો એની સાથે કયો ન્યુરોટ્રાન્સમીટર જશે એ ઇન્વોલ્વ હતો જે એસિટાઇલકોલાઇન જશે એ એની સાથે ઇન્વોલ્વ હતો. સો એસિટાઇલકોલાઇન એન્ડ માયસ્થેનિયા ગ્રેવિસ બંને જશે યાદ રાખવાના. માયસ્થેનિયા ગ્રેવિસ જશે એસિટાઇલકોલાઇન ઇન્સફિશિયન્ટ અમાઉન્ટમાં સિક્રેટ થશે એના લીધે જનરલી જે ઇમ્પલ્સિસ પાસ ઓન થવા જોઈએ એ નહીં થાય. સેમ જશે એના લીધે જશે માયસ્થેનિક ક્રાઇસિસ પ્રેઝન્ટ હશે એન્ડ કોલિનર્જિક ક્રાઇસિસ પ્રેઝન્ટ હશે બીકોઝ ડિઝીઝ જે છે ટ્રીટમેન્ટ માટે મેડિકેશન આપો છો. ઇફ મેડિકેશન ઇનએડિક્વેટ અમાઉન્ટમાં હશે તો માયસ્થેનિક ક્રાઇસિસ હશે એન્ડ ઇફ મેડિકેશનનો ઓવરડોઝ હશે તો કોલિનર્જિક ક્રાઇસિસ હશે. નેક્સ્ટ પાર્કિન્સન્સ ડિઝીઝ જશે સો જે ડોપામિન જશે એનું ડિપ્લેશન હશે એના લીધે ડીજનરેટિવ ડિઝીઝ જશે પ્રેઝન્ટ હશે which interferes with the inhibition of excitatory muscle impulses resulting in a dysfunction of the extrapyramidal system. ડીજનરેટિવ ડિઝીઝ છે જે એક્સાઇટેટરી ઇમ્પલ્સિસ જશે એનું ઇન્હિબિશન થશે ડોપામિન જશે એના ડિપ્લેશનના લીધે. ઇટ ઇઝ અ સ્લો પ્રોગ્રેસિવ ડિઝીઝ that results in a crippling disability. સ્લો પ્રોગ્રેસિવ ડિઝીઝ છે એમાં જે ડિસેબિલિટી જે છે ક્રિપલિંગ ડિસેબિલિટી જશે ક્લાયન્ટ જે છે એમાં સ્ટાર્ટિંગના ફેઝમાં જે છે જે મસલ્સ જે છે જે ઇમ્પલ્સિસ પાસ ઓન થવા જોઈએ પ્રોપરલી નહીં થાય એટલા માટે જે ટ્રેમર્સ જેવું જે છે તમને સ્ટાર્ટિંગમાં જોવા મળે જે હેન્ડ્સથી સ્ટાર્ટ થાય. debilitation can result in falls, self-care deficits, failure of body system and depression. જે બી મસલ્સ જે છે ઇમ્પલ્સિસ પાસ ઓન નથી થતા તો એના લીધે જે ક્રિપલિંગ ડિસેબિલિટી જશે એ થાય છે. ક્લાયન્ટ જે છે ઇઝીલી ફોલ ડાઉન થઈ શકે છે. સેલ્ફ કેર ડેફિશિયન્સી પ્રેઝન્ટ હશે ક્લાયન્ટમાં એન્ડ બોડી સિસ્ટમ જે છે એનું ફેલિયર પ્રેઝન્ટ હશે ડિપ્રેશન થવાના ચાન્સીસ છે. મેન્ટલ deterioration occurs late in the disease. સ્ટાર્ટિંગના ફેઝ જે છે એમાં જે મસલ જે છે પ્રોપરલી વર્ક નહીં કરે બટ મેન્ટલ ડિટોરિએશન લેટ ફેઝની અંદર લેટ સ્ટેજની અંદર જશે ડિઝીઝમાં પ્રેઝન્ટ હશે. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ બ્રેડીકાઇનેશિયા abnormal slowness of movement and sluggishness of physical and mental responses. કાઇનેશિયા મીન્સ કે તમે જે મૂવમેન્ટ કરો છો જેટલા સ્પીડથી
સો બ્રેડિકાઇનેશિયા મીન્સ કે જે મુવમેન્ટ જે છે એ સ્લો થઈ જશે, એબનોર્મલ સ્લોનેસ મુવમેન્ટની અંદર પ્રેઝન્ટ હશે. ફોર એક્ઝામ્પલ, ઇફ તમે જે છે કોઈ બી ગ્લાસ જે છે એને તમે આમ ઉચકવા જઈ રહ્યા છો તો એ વખતે સ્લોલી જે છે ગ્લાસને તમે ટચ કરશો, સ્લોલી જે છે એને તમે મૂવ કરશો તો જે મુવમેન્ટ જે છે સ્લો થઈ જશે. પ્લસ સ્લગિશનેસ જે છે એ ફિઝિકલ એન્ડ મેન્ટલ રિસ્પોન્સિસની અંદર પ્રેઝન્ટ હશે. એકાઇનેશિયા મોનોટોનસ સ્પીચ જે છે એ બી મોનોટોનસ હશે, કે જે આપણે જે સ્પીચ જે છે એ બોલીએ છીએ તો સમટાઈમ્સ જે છે હાઈ ટોન હોય, સમટાઈમ્સ લો ટોન હોય. સો એ જે ટોન જે છે એ જે પાર્કિન્સનિઝમ વાળા ક્લાયન્ટ હોય છે એવા ક્લાયન્ટ્સમાં સ્પીચ જે છે મોનોટોનસ હશે, સેમ એક જ ટોનમાં સ્પીચ હશે, એમાં કોઈ ટોન ચેન્જ નહીં થાય. હેન્ડરાઇટિંગ દેટ બીકમ્સ પ્રોગ્રેસિવલી સ્મોલર, હેન્ડરાઇટિંગ જે છે એ બી સ્મોલ થઈ જશે. ટ્રેમર્સ ઇન હેન્ડ્સ એન્ડ ફિંગર એટ રેસ્ટ, પેલ રોલિંગ જેને કહેવાય. જ્યારે બી ક્લાયન્ટના હેન્ડ્સ જે છે એ એટ રેસ્ટ હશે, સો એ વખતે ટ્રેમર્સ હશે હેન્ડ્સ એન્ડ ફિંગર્સ જે છે એમાં. Tremors increasing when fatigue and decreasing with purposeful activity or sleep. Tremors જે છે જો ક્લાયન્ટમાં ફટીગ પ્રેઝન્ટ હોય તો એ ટ્રેમર્સ ઇન્ક્રીઝ થશે એન્ડ ડિક્રીઝ થશે વિથ પર્પઝફુલ એક્ટિવિટી ઓર સ્લીપ. રિજિડિટી વિથ જર્કી મુવમેન્ટ્સ, રેઝલેસનેસ એન્ડ પેસિંગ જે છે એ બી પ્રેઝન્ટ હશે. જે ક્લાયન્ટ જે છે એમાં મસલ જે છે એટલે મુવમેન્ટ જે છે એમાં પ્રોબ્લેમ થશે, એટલે બ્રેડિકાઇનેશિયા પ્રેઝન્ટ હશે, મે બી એકાઇનેશિયા પ્રેઝન્ટ હોય. મોનોટોનસ સ્પીચ, હેન્ડરાઇટિંગ જે છે એ બી પ્રોગ્રેસિવલી સ્મોલર થતા હશે. પ્લસ ટ્રેમર્સ ઇન હેન્ડ્સ એન્ડ ફિંગર પ્રેઝન્ટ હશે. ટ્રેમર્સ ઇન્ક્રીઝ થશે જ્યારે બી ક્લાયન્ટ જે છે એ ફટીગ ફીલ કરશે એન્ડ ડિક્રીઝ થશે વિથ પર્પઝફુલ એક્ટિવિટી ઓર સ્લીપ. રિજિડિટી વિથ જર્કી મુવમેન્ટ્સ, ક્લાયન્ટ જે છે એના હેન્ડ્સ ઓર મુવમેન્ટ જે છે એ રિજિડ થઈ જશે, બટ સમટાઈમ્સ જે છે જર્કી મુવમેન્ટ હોય, સમટાઈમ્સ રિજિડિટી પ્રેઝન્ટ હોય. રેસ્ટલેસનેસ એન્ડ પેસિંગ વિલ બી ધેર. બ્લેન્ક ફેશિયલ એક્સપ્રેશન, માસ્ક લાઇક ફેસ જે છે પાર્કિન્સનિઝમ જે છે એમાં પ્રેઝન્ટ હશે, બિકોઝ જે ડોપામિન જે છે એનું ડિપ્લેશન થાય છે. ડોપામિન ડિપ્લેશનના લીધે જે એક્સાઇટેટરી ઇમ્પલ્સિસ જે છે એનું ઇન્હિબિશન થાય છે. ઇટ મીન્સ કે જે એક્સાઇટેડ ફેસીસ હોય ઓર એક્સાઇટેડ વોઇસ હોય છે, એક્સાઇટેડ રિસ્પોન્સીસ હોય છે, કે જ્યારે બી કોઈ વસ્તુ થાય તો આપણે જેવા એક્સાઇટેડલી રિસ્પોન્સ આપે છે, સેમ એ રિસ્પોન્સીસ જે છે એ ક્લાયન્ટની અંદર પ્રેઝન્ટ નહીં હોય. સો એટલા માટે થઈને અસેસમેન્ટ ફાઇન્ડિંગ જે છે એમાં મોનોટોનસ સ્પીચ પ્રેઝન્ટ હોય છે, પ્લસ ફટીગ ફીલ કરે ક્લાયન્ટ, એની અંદર રેસ્ટલેસનેસ એન્ડ પેસિંગ પ્રેઝન્ટ હોય. ફેશિયલ એક્સપ્રેશન જે છે બ્લેન્ક હશે, માસ્ક લાઇક ફેસ હશે. ઇટ મીન્સ કે જે ફેસ જે છે પોકર ફેસ કહીએ રીતે, ફેસમાં કોઈ જ એક્સપ્રેશન નહીં હોય, જસ્ટ માસ્ક હોય એ જ રીતે ફેસ જે છે તમને આઈડેન્ટિફાઈ થાય. ડ્રુલિંગ, ડિફિકલ્ટી સ્વેલોઈંગ એન્ડ સ્પીકિંગ, લોસ ઓફ કોઓર્ડિનેશન એન્ડ બેલેન્સ. બ્રેડિકાઇનેશિયા ટ્રેમર્સ પ્રેઝન્ટ હશે, એકાઇનેશિયા હશે, સો એના લીધે ધીમે ધીમે જે બી કોઓર્ડિનેશન જે છે એ બી લોસ થશે, બેલેન્સ જે છે એ બી લોસ થશે. જે પાર્કિન્સનિઝમ વાળા જે ક્લાયન્ટ હોય છે, પાર્કિન્સન ડિઝીઝ વાળા ક્લાયન્ટ, એમાં સેફટી જે છે મોસ્ટલી પ્રાયોરિટી હોય. સફલિંગ સ્ટેપ્સ, સ્ટૂપ પોઝિશન એન્ડ પ્રોપલ્સિવ ગેટ. જે સ્ટેપ જે છે સફલિંગ સ્ટેપ્સ હશે, પ્લસ સ્ટૂપ પોઝિશન એન્ડ પ્રોપલ્સિવ ગેટ હશે. પાર્કિન્સન વાળા જે ક્લાયન્ટ હોય છે, પાર્કિન્સન ડિઝીઝ વાળા, સો એ ક્લાયન્ટ્સની અંદર ઇમ્પોર્ટન્સ હશે એનો ગેટ જે છે એના બેઝ પરથી બી તમે આઈડેન્ટિફાઈ કરી શકો છો કે ઓકે કયું ડિઝીઝ કન્ડિશન છે. એમાં સફલિંગ ગેટ હોય, શફલિંગ સ્ટેપ, સ્ટૂપ પોઝિશન એન્ડ પ્રોપલ્સિવ ગેટ પ્રેઝન્ટ હશે. ઇન્ટરવેન્શન્સ, અસેસ ન્યુરોલોજીકલ સ્ટેટસ ચેક કરવામાં આવે, પ્લસ અસેસ એબિલિટી ટુ સ્વેલો એન્ડ ચ્યુ, બિકોઝ એસ્પિરેશન થવાના ચાન્સીસ છે. એસ્પિરેશન થવાના લીધે ક્લાયન્ટ જે છે એની કન્ડિશન વધારે વર્સ થતી જશે. જે એબિલિટી ઓફ ચ્યુ એન્ડ સ્વેલોઈંગ જે છે ચેક કરવામાં આવે. પ્રોવાઈડ હાઈ કેલરી, હાઈ પ્રોટીન, હાઈ ફાઈબર સોફ્ટ ડાયટ વિથ સ્મોલ ફ્રીક્વન્ટ ફીડિંગ્સ. હાઈ કેલરી ડાયટ પ્રોવાઈડ કરવામાં આવે, પ્લસ હાઈ પ્રોટીન એન્ડ હાઈ ફાઈબર સોફ્ટ ડાયટ વિથ સ્મોલ ફ્રીક્વન્ટ ફીડિંગ્સ જે છે પ્રોવાઈડ કરવામાં આવશે. ઇન્ક્રીઝ ફૂડ ઇન્ટેક to 2000 ml per day, monitor for constipation. પ્રમોટ ઇન્ડિપેન્ડન્સ અલોંગ વિથ સેફટી મેજર્સ. ઇન્ડિપેન્ડન્સ જે છે પ્રમોટ કરવામાં આવે, બટ વિથ સેફટી મેજર્સ, બિકોઝ ક્લાયન્ટ જે છે એમાં ફોલ થવાના ચાન્સીસ છે, ઇન્જરીના રિસ્ક જે છે વધારે છે એટલા માટે. અવોઇડ રશિંગ ધ ક્લાયન્ટ વિથ એક્ટિવિટીઝ, બિકોઝ બ્રેડિકાઇનેશિયા પ્રેઝન્ટ છે એટલે સ્લગિશનેસ હશે, ધીમે ધીમે સ્લોલી જે છે વર્ક કરશે, સ્લોલી મૂવ થશે. સો જે ક્લાયન્ટ જે છે એમને તમે રશ કરવાનું ના કહી શકો, ક્લાયન્ટ જે છે એમને એમની એક્ટિવિટી જે છે પરફોર્મ કરાવો દો એમની સ્પીડ પર. Assist with ambulation and provide assistive devices.
Instruct the client to rock back and forth to initiate movement. Client જશે એમને instructions આપો કે movement જશે initiate કરવા માટે back to forth જશે એ થોડા move થાય. Then after જશે movement ને initiate કરે. Instruct the client to wear low heel shoes. Encourage client to lift the feet when walking and to avoid prolonged sitting. Client જશે એમાં એનો ગેટ હોય છે તો જે શફલિંગ સ્ટેપ હોય છે તો એમાં આપણે જશે જ્યારે બી વોકિંગ કરીએ તો આપણે જશે એ ફીટ જશે એને લિફ્ટ કરી અને પછી સ્ટેપ લઈએ છીએ. નવ ક્લાયન્ટ જે પાર્કિન્સન ડિઝીઝ વાળા ક્લાયન્ટ હશે એમાં જશે એ સફલિંગ ગેટના લીધે જે ફીટ જશે લિફ્ટ નહીં કરે એટલા માટે ક્લાયન્ટ જે છે એમને એન્કરેજ કરવામાં આવે કે જ્યારે બી એ વોકિંગ કરતા હોય ત્યારે એમનો ફીટ જશે લિફ્ટ કરે એન્ડ દેન વોક કરે. Provide a firm mattress and position client prone without a pillow to facilitate proper posture. Instruct in proper posture by teaching client to hold the hands behind the back to keep the spine and neck erect. Client જે છે એમને proper posture maintain રાખવા માટે કહેવાનું. એમના જે hands જશે એ behind back hold કરે જેનાથી spine and neck જશે એને erected રાખી શકાય. Promote physical therapy and rehabilitation. Medication therapy for Parkinson's disease is usually determined by shared decision making, as side effects of drug therapy can affect quality of life. Medication જશે usually the shared decision making જશે એના બેઝ પરથી નક્કી કરવામાં આવે determine કરવામાં આવશે કે કઈ medication જશે provide કરવી. Because medication જશે એની જે ડ્રગ થેરાપી જે છે એની સાઇડ ઇફેક્ટ્સ વધારે હોય છે અને સાઇડ ઇફેક્ટ્સના લીધે જે પેશન્ટ જશે એની ક્વોલિટી ઓફ લાઈફ જશે એ બી અફેક્ટેડ થશે. સો એના માટે મેડિકેશન થેરાપી એ યુઝ્યુઅલી ડિસાઇડ કરવામાં આવશે. જનરલી જે ફેમિલી મેમ્બર્સ છે જે પેશન્ટ જશે એન્ડ પીએચસીપી જે છે એ લોકો શેર ડિસિઝન મેકિંગ જે છે એના બેઝ પરથી મેડિકેશન થેરાપી પ્રોવાઈડ કરશે. એડમિનિસ્ટર એન્ટી પાર્કિન્સોનિયન મેડિકેશન્સ to increase the level of dopamine in the CNS. Anti-Parkinsonian medication provide કરવામાં આવે કે જેનાથી જે dopamine depletion હતું, dopamine જે છે which is neurotransmitter responsible for excitability. So જે dopamine depletion થવાના લીધે medication provide કરવામાં આવે કે જેનાથી dopamine જે છે એનું level increase થાય. Instruct the client to consult with the PHCP regarding foods high in vitamin B6 because they block the effects of anti-Parkinsonian medication. Avoid the use of monoamine oxidase inhibitors because they will precipitate hypertensive crisis. Anti-Parkinsonian medication provide કરવામાં આવે. So એમાં client જશે એમને કહો કે જે પીએચસીપી જે છે એનાથી કન્સલ્ટ કરે રિગાર્ડિંગ ફૂડ હાઈ ઇન વિટામિન B6. વિટામિન B6 જે છે એના લીધે જે મેડિકેશન ઇફેક્ટ જશે બ્લોક થાય પ્લસ મોનોમાઇન ઓક્સિડેઝ ઇન્હિબિટર્સ જશે એના લીધે હાઇપરટેન્સિવ ક્રાઇસિસ પ્રિસિપિટેટ થવાના ચાન્સીસ છે તો એને બી અવોઇડ કરે. Next condition is encephalitis, an inflammation of the brain parenchyma and often of the meninges. Encephalitis છે so inflammation હશે જે brain parenchyma છે. It means કે brain જે છે એની સરાઉન્ડિંગમાં જે લેયર છે એ જે લેયર જે છે એમાં ઇન્ફ્લામેશન પ્રેઝન્ટ હશે. મોસ્ટ ઓફન જે છે meninges જે છે એની અંદર ઇન્ફ્લામેશન પ્રેઝન્ટ હોય. It affects the cerebrum, brainstem and cerebellum. સેરિબ્રમ બ્રેઇનસ્ટેમ એન્ડ સેરિબેલમ જે છે એને અફેક્ટ કરી શકે છે. ઇન્ફ્લામેશન જે છે it most often is caused by a viral agent, although bacteria, fungi or parasites also may be involved. Mostly જે છે encephalitis viral infection or viral agent ના લીધે થવાના ચાન્સીસ છે. અધરવાઇઝ બેક્ટેરિયલ ઇન્ફ્લામેશન થઈ શકે, ફંગાઈ જે છે એના લીધે, પેરાસાઇટ્સના લીધે બી infection inflammation થવાના chances છે. Viral encephalitis is almost always preceded by a viral infection. Viral infection ના લીધે present હશે. Transmission encephalitis હશે તેનું transmission જશે કઈ રીતે થાય છે. Arboviruses can be transmitted to human being through the bite of an infected mosquito or tick.
જે એર્બોવાયરસ જે છે એનાથી ઇન્ફેક્ટેડ મોસ્કીટો હોય ઓર ટીક હોય એન્ડ ઇફ એ મોસ્કીટો ઓર ટીક જે છે એ જે બી હ્યુમન બિંગ જે છે એને બાઇટ કરશે તો એના લીધે ટ્રાન્સમિશન થશે. સો ટ્રાન્સમિશન જનરલી ઇન્ફેક્ટેડ મોસ્કીટો ઓર ટીકના લીધે થાય. એકોવાયરસ, કોક્સેકી વાયરસ, poliovirus, herpes zoster virus, and viruses that cause mumps and chickenpox are common enteroviruses associated with encephalitis. Herpes simplex type 1 virus can cause viral encephalitis. The organism that causes amoebic meningoencephalitis can enter the nasal mucosa of persons swimming in warm fresh water such as a pond or lake. Transmission જશે સો એર્બોવાયરસનું ટ્રાન્સમિશન જે મોસ્કીટો ઓર ટીક બાઇટ જશે એનાથી થાય. અધરવાઇઝ જે અધર વાયરસીસ જશે એમાં જે એન્ટેરોવાયરસીસ હોય કોમન એન્ટેરોવાયરસીસ એના લીધે એન્સેફેલાઇટિસ થવાના ચાન્સીસ છે. Herpes simplex type 1 virus can cause viral encephalitis. An organism that causes amoebic meningoencephalitis can enter nasal mucosa when person is swimming in warm fresh water. Assessment findings: changes in level of consciousness and mental status. Encephalitis જશે so inflammation જે થાય છે પેરેન્કાઇમા જશે એમાં અને the consciousness level change થશે, mental status changes થશે. Presence of cold sores or lesions or ulceration of the oral cavity. Oral cavity જે છે એમાં cold sore present હોય, lesions present હોય or ulcer formation થયું હશે. History of insect bites and swimming in fresh water. Assessment findings છે એમાં check કરો because herpes simplex જે છે એના લીધે જે ulcer formation oral cavity જે છે એમાં lesions and so cold sores જે છે form થાય. Otherwise insect bites છે એના થ્રુ બી ટ્રાન્સમિશન થાય છે એટલા માટે હિસ્ટ્રી ઓફ ઇન્સેક્ટ બાઇટ ચેક કરવાનું એન્ડ સ્વિમિંગ ઇન ફ્રેશ વોટર જશે એના રિગાર્ડિંગ હિસ્ટ્રી જશે કલેક્ટ કરો. Exposure to infectious disease. Travel to areas where the disease is prevalent. Fever, nausea and vomiting, knuckle rigidity, signs of increased intracranial pressure જશે assessment findings માં present હશે. Motor dysfunction and focal neurological deficits જશે present હશે client જશે એમાં. Interventions: monitor vital and neurological signs. Vital signs જશે monitor કરવામાં આવે, neurological signs જશે એ બી monitor કરવામાં આવશે. Assess level of consciousness using the Glasgow Coma scale. GCS જે છે એને યુઝ કરીને જે ન્યુરોલોજીકલ સ્ટેટસ હશે ચેક કરવામાં આવે એટલે કોન્શિયસનેસ લેવલ કેટલું જશે ચેક કરવાનું. Assess for mental status changes and personality and behavior changes. Assess for signs of increased intracranial pressure. Assess for presence of knuckle rigidity and a positive Kerning sign and Brodinski sign indicating meningeal irritation. Important points છે કે જે meningeal irritation હોય, if meningitis present હોય or meninges જશે એ involve થશે encephalitis જશે એમાં તો એના લીધે knuckle rigidity clientમાં present હશે plus positive Kerning sign and Brodinski sign જશે present હશે which indicates meningeal irritation. Ask his client to turn, cough and deep breathe frequently. Elevate the head of the bed 30 to 45 degrees. Assess for muscle and neurological deficits. Administer acyclovir as prescribed. Usually the medication of choice for herpes encephalitis. Herpes simplex છે type 1 એના લીધે જો encephalitis present હોય viral encephalitis તો એના માટે acyclovir જશે use કરવામાં આવે which is choice of medication for herpes encephalitis. Initiate rehabilitation as needed for motor dysfunction or neurological deficits. The neurological deficits થયા છે because of encephalitis. Motor dysfunction જશે એના રિગાર્ડિંગ rehabilitation જશે ઇનિશિયેટ કરવાના. Kerning sign and Brodinski sign. જે Kerning sign જશે સો એમાં આ રીતે જશે જે knees જશે એને flex કરવામાં આવે તો જે head જશે એ up થઈ જશે including ski sign. So head જશે ને up કરવામાં આવે તો same એ જ ટાઈમે જે legs જશે એ બી up થાય which is Kerning sign and Brodinski sign. Shows meningeal irritation. Next is meningitis and inflammation of the arachnoid and pyometer of the brain and spinal cord. Meningeus layer જે brain and spinal cord જે છે એની સરાઉન્ડિંગમાં પ્રેઝન્ટ હોય છે. સો જે arachnoid and pyometer જશે એમાં ઇન્ફ્લામેશન પ્રેઝન્ટ હશે which surrounds brain and spinal cord.
It is caused by bacterial and viral organism, although fungal and protozoan meningitis also occurred. Bacterial meningitis may be present હોય, viral organism ના લીધે meningitis થવાના chances છે. Fungal or protozoa જે છે, so એ બી causative agent તરીકે work કરી શકે છે. Predisposing factors include skull fractures, brain or spinal surgery, sinus or upper respiratory infections, the use of nasal sprays, and a compromised immune system. Predisposing factors છે, જેમાં skull fracture હશે તો એના લીધે ઇન્ફેક્શન થવાના ચાન્સીસ છે. બ્રેન સ્પાઇનલ સર્જરી હોય, સાઇનસ ઇન્ફેક્શન હોય or upper respiratory infection, the use of nasal spray and compromised immune system are also predisposing factors for meningitis. CSF is analyzed to determine the diagnosis and type of meningitis. In meningitis, CSF is cloudy with increased protein, increased white blood cells, and decreased glucose count. Normal CSF જે છે, so એનો appearance કેવો હોય છે? કલરલેસ ક્લિયર ફ્લુઇડ હોય, સેરેબ્રોસ્પાઇનલ ફ્લુઇડ હોય છે. જ્યારે મેનિન્જાઇટિસ છે એનું ડાયગ્નોસિસ કરવું હોય એ વખતે CSF કલેક્શન કરવામાં આવે. ઇન મેનિન્જાઇટિસ CSF is cloudy with increased protein. પ્રોટીન ઇન્ક્રીઝ હશે, WBC ઇન્ક્રીઝ હશે, સો એના લીધે જે ક્લિયર કલરલેસ ફ્લુઇડ હતું એની જગ્યાએ CSF જે છે ક્લાઉડી અપિયર થશે એન્ડ ગ્લુકોઝ કાઉન્ટ જે છે ડિક્રીઝ થશે. Transmission occurs in areas of high population density and in crowded living areas such as college dormitories and prisons. Transmission જે છે meningitis જે છે એનું, સો જે હાઈ પોપ્યુલેશન વાળો એરિયા હોય એરિયાની અંદર ઇઝીલી ટ્રાન્સમિશન થાય, ઓર જ્યાં ક્રાઉડિંગ એરિયા હોય, ક્રાઉડેડ એરિયા હોય કે જ્યાં કોલેજ ડોર્મેટરીઝ છે ઓર પ્રિઝન્સ છે, ઇઝીલી ટ્રાન્સમિશન થઈ શકે ત્યાં. ટ્રાન્સમિશન ઓફ મેનિન્જાઇટિસ ઇઝ બાય ડાયરેક્ટ કોન્ટેક્ટ ઇન્ક્લુડિંગ ડ્રોપલેટ સ્પ્રેડ. મેનિન્જાઇટિસ જે છે એ કન્ટેજિયસ ડિઝીઝ છે, જનરલી એનું જે ટ્રાન્સમિશન જે છે એમાં ડાયરેક્ટ કોન્ટેક્ટથી ટ્રાન્સમિશન થાય ઇન્ક્લુડિંગ ડ્રોપલેટ સ્પ્રેડ. Assessment findings: sudden onset of fever, knuckle rigidity, and mild lethargy are the most common signs. Fever જે છે suddenly start થઈ જશે, inflammation infection ના લીધે, knuckle rigidity and mild lethargy જે છે client માં present હશે. Deterioration in the level of consciousness, photophobia, signs of meningeal irritation such as knuckle rigidity and a positive Kerning sign and Brudinski sign. Red macular rash with meningococcal meningitis. Level of consciousness જે છે એમાં deterioration થશે, photophobia present હશે. It means કે client જે છે એને જે light જે છે એનાથી fear જે છે હશે. So બહુ વધારે extra lights તમે provide કરો તો photosensitivity client માં જોવા મળશે. Meningeal irritation ની signs present હશે, જેમાં knuckle rigidity plus positive Kerning sign and Brudinski sign present હશે. If meningococcal meningitis is so any in the red macular rash present is and abdominal and chest pain with viral meningitis. Interventions: monitor vital signs and neurological signs, assess for signs of increased intracranial pressure. Vital signs જે છે મોનિટર કરવામાં આવે, ન્યુરોલોજીકલ સાઇન્સ જે છે એ બી મોનિટર કરવામાં આવશે, બીકોઝ ન્યુરોલોજીકલ સ્ટેટસ ચેક કરવાનું હોય, લેવલ ઓફ કોન્શિયસનેસ જે છે ચેક કરવાનું. સો એટલા માટે વાઇટલ સાયન્સ મોનિટર કરો, ન્યુરોલોજીકલ સાયન્સ મોનિટર કરવામાં આવે. સાઇન્સ ઓફ increase in intracranial pressure present છે કે નહીં અસેસ કરો. Initiate seizure precaution because meningeus layer જે છે એમાં ઇન્ફ્લેમેશન થાય છે, સો એના લીધે seizures જે છે એ કોમ્પ્લિકેશન ની અંદર પ્રેઝન્ટ હશે. seizure precaution initiate કરો. Monitor for seizure activity. Monitor for signs of meningeal irritation. Meningeal irritation ની સાયન્સ માટે મોનિટર કરો. knuckle rigidity present છે કે નહીં ચેક કરવાની. And Kerning sign and Brudinski sign positive છે કે નહીં ચેક કરો. Perform cranial nerve assessment. Assess peripheral vascular status. Septic emboli may block circulation. So septic emboli હશે, because of infection sepsis જે છે અને તે emboli formation થાય, તો emboli જે છે એ circulation ને block કરશે, એટલા માટે peripheral vascular status જે છે ચેક કરવામાં આવે. peripheral pulses જે છે એને assess કરો, એના બેઝ પરથી peripheral vascular status assess કરી શકાય. Maintain isolation precaution as necessary with bacterial meningitis. Bacterial meningitis જે છે contagious હશે, એનું ટ્રાન્સમિશન જે છે ઇઝીલી થઈ શકે, ડાયરેક્ટ કોન્ટેક્ટથી ટ્રાન્સમિશન થશે, એટલા માટે ક્લાયન્ટ જે છે
ક્લાયન્ટ જે છે એમાં આઇસોલેશન પ્રિકોશન મેન્ટેન રાખવામાં આવશે પ્લસ મેન્ટેન યુરિન એન્ડ સ્ટૂલ પ્રિકોશન્સ વિથ maintain urine and stool precaution with viral meningitis. Maintain respiratory isolation for the client with pneumococcal meningitis. Elevate head of the bed 30 degrees and avoid neck flexion and extreme hip flexion. Prevent stimulation and restrict visitors because transmission થવાના chances છે. So એટલા માટે stimulation prevent કરો plus restrict કરવાના visitors એમને. Administer analgesics and or antibiotic as prescribed. Last condition is West Nile virus infection, a potentially serious illness that affects the central nervous system. West Nile virus infection potentially serious ase, but it's a central nervous system decision affect kare. The virus is contracted primarily by the bite of an infected mosquito. Mosquitoes become carrier when they feed on infected birds. જે મોસ્કિટોસ જે છે એના થ્રુ ટ્રાન્સમિશન થાય વાયરસ જે છે એ જનરલી ઇન્ફેક્ટેડ મોસ્કિટો બાઇટ જે છે એના લીધે ટ્રાન્સમિટ થાય છે મોસ્કિટો જે છે કેરિયર તરીકે વર્ક કરે સિમ્ટમ્સ typically develop between 3 and 14 days after being bitten by the infected mosquito. Neurological effects can be permanent. Assessment findings, many individual will experience no symptoms. કેટલાક જે પર્સન હશે કોઈ સિમ્ટમ્સ એક્સપિરિયન્સ નહીં કરે. Mild symptoms include fever, headache, and body aches, nausea, vomiting, swallowing glands, or a rash on the chest, stomach, or back. Mild symptoms હશે જેમાં fever હશે, headache હશે, body ache જશે હશે, nausea, vomiting. જે glands જશે એમાં swelling હશે. Chest જે છે એના પર rash જશે present હશે, stomach and back જે છે એમાં પણ rashes હશે. Severe symptoms include high fever, headache, neck stiffness, stupor, disorientation, tremors, muscle weakness, vision loss, numbness, paralysis, seizures, or coma. Interventions are supportive. There is no specific treatment for the virus. Virus જે છે એના માટે કોઈ specific treatment નથી. જે બી symptoms જે છે એના બેઝ પર ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરવામાં આવે સપોર્ટિવ ટ્રીટમેન્ટ હશે. Prevention, use insect repellents containing DEET, diethyl toluene when outdoors and wear long sleeves and pants and light colored clothing. Stay indoors at dusk and dawn when mosquitoes are most active. જ્યારે બી mosquitoes હશે most active હોય એ વખતે indoors હશે એમાં જ રહેવાનું. Indoors હશે એમાં રહેવાનું એટલે કે ઘરમાં જ રહો. Lastly, ensure that breeding sites for mosquitoes such as standing water and water in birds' bath are eliminated. Keep feeding pools empty and on their sides when not in use. So the West Nile virus infection, mosquito bite જે છે એનાથી થશે, mosquito carrier તરીકે વર્ક કરશે and central nervous system જે છે એને અફેક્ટ કરશે. ઓકે સો અહીંયા જે છે સ્ટોપ રાખીએ. નેક્સ્ટ જે છે ન્યૂ લેક્ચર ન્યૂ ચેપ્ટર જે છે કાલથી સ્ટાર્ટ કરશું. ઓકે સો કોઈ ક્વેશ્ચન કોઈ ક્વેરી ના હોય તો યુ કેન લીવ નાઉ. થેન્ક યુ. Thank you.